जय स्वामीनारायण वाला विद्यार्थी मित्रों, हूँ श्री सोलंकी रमेश सर, डिजिटल ऑनलाइन अभ्यासक्रम में आपनों हार्दिक स्वागत करूँ छू। विद्यार्थी मित्रों, आज आप पाठ आठ कासायणम को अपराध एटले के भगवा वस्त्रों सो अपराध ए विषय आज आप अभ्यास करीशू। तो महात्मा गांधी साथ काका साहेब कालेकर घणा समय सुधी काम कर्युं हतुं। अनेक वर्षों सुधी तेमने महात्मा गांधी साथ रहेवानुं फरवानो तथा विचार विमर्श करवानो अवसर मळ्यो हतो। आवा विविध अवसरोमां घटेली केटली महत्वनी घटनाओने काका कालेलकरे पोतानी साहित्यिक प्रतिभाथी सुरेख रीते आकार आप्यो छे। एमांनी अनेक घटनाओ आजे आपणने प्रेरणा पूरी पाड़ी रही छे। काका साहेब द्वारा गुजराती भाषामां लखायेली आवी ज एक रोचक घटनानो सरळ संस्कृतमां अनुवाद तेमज तेनुं जरूरी संपादन कार्य करीने प्रस्तुत पाठ तैयार करवामां आव्यो छे। सेवा कार्य में माणसे पोतानी प्रतिष्ठा बाधक न बने ते सतत ध्यान राखवू जोईए, ए आ घटनानो मुख्य उपदेश छे। वळी मनमां रहेला धर्मनी साथे वस्त्रनो कायमी संबंध नथी ए पण बधाए समजवा जेवी वात छे। तो विद्यार्थी मित्रों, अहीं ज्यारे महात्मा गांधी साथे काका साहेब कालेलकरे घणा वर्षो सुधी हरवा फरवा रहेवानो विचार विमर्श करवानो अवसर एमने मळेलो छे। तो एक दिवस महात्मा गांधी साथे तेओ साबरमती आश्रम में गया अने एमने कह्युं के मारे पण लोकोनी सेवा करवी छे। परंतु एमना भगवा वस्त्रो जोईने कह्युं गांधीजीए के तमे लोकोनी सेवा करी शको नहीं, केम तमे संत छो, माटे लोको तमने जोईने तमारी सेवानो लाभ लेशे अने उपरथी तमने लाभ आपशे। एटला माटे कह्युं छे के तमे भगवा वस्त्रनो त्याग करो, परंतु जे संत छे साधु छे मानता नथी। तो पछी स्वामी सत्यदेव कहे छे के भगवा वस्त्र भले धारण करूँ पण हूँ तो संत अथवा सेवानो लाभ करवा माटे तैयार छूँ। तो विद्यार्थी मित्रों, आज एक आपणे एक पाठ जोईए के भगवा वस्त्रोनो शो अपराध, के आपणे भगवा वस्त्र धारण कर्या तो एनो अपराध खरो, કેમ કે ગમે તે સાધુ સંત ભગવા વસ્ત્રો ધારણ કરે છતાં પણ એ લોકોની સેવા કરી શકે છે, એ સમજાવતો પાઠ આપણે અહીંયા જોઈએ। મહાત્મા ગાંધી મહોદય સ્વાતંત્ર આંદોલન પ્રારંભ, કે મહાત્મા ગાંધી મહોદય સ્વાતંત્રનું આંદોલન શરૂ કર્યું, સ્વાતંત્ર આંદોલન પ્રારંભ એટલે શરૂ કર્યું। મહાત્મા ગાંધી મહોદયે સ્વાતંત્ર આંદોલન શરૂ કર્યું। अस्य आंदोलनस्य निखिलोपि व्यवहार प्रारंभेषु दिवसेषु साबरमती आश्रम एवं प्राचलत। आंदोलनस्य एटले के आ आंदोलनों निखिलोपि एटले बधो ज व्यवहार, निखिलो एटले बधो ज, आ आंदोलनों बधो ज व्यवहार प्रारंभ शुरुआतना दिवसों में साबरमती आश्रम एवं प्राचलत एटले साबरमती आश्रम में ज चालतो हतो। एकस्मिन दिवसे स्वामी सत्यदेव आश्रम आगच्छत। एक दिवस स्वामी सत्यदेव आश्रम में आया। स देशस्य स्वातंत्रार्थ कार्यरतस्य गांधी महोदयस्य कार्यणम अति प्रभावितम प्रसन्नम आसीत। स देशस्य एटले तेओ देशना स्वातंत्रना कार्यरत गांधी महोदय कारणे अति प्रभावित प्रसन्न च आसीत। स देशस्य तेओ देशना आज़ादी माटे कार्यमग्न रहीने स्वातंत्र एटले आज़ादी माटे कार्यरत थयेला जोईने गांधी महोदय गांधी महाशयना कार्यथी अतिव प्रभावित प्रसन्न आसीत, खूब ज प्रभावित अने प्रसन्न थया। स गांधी महोदयं कथयं भवतः आश्रमे प्रवेश निवासं च इच्छामि। स गांधी महोदय कथयं तेमणे गांधी महोदयने कह्युं के आपना आश्रममां भवतः आपना आश्रममां प्रवेश निवास च इच्छा मैं प्रवेश करीने निवास करवा इच्छू छू इच्छा मिले इच्छू छू। देशस्य स्वातंत्रार्थ कार्य करतु ममापि महती इच्छा वर्तते। देशस्य स्वातंत्राय एटले के देशनी आज़ादी माटे स्वातंत्र देशनी आज़ादी माटे कार्य करवा माटे अथवा कार्य करवानी ममापि मने महती बहुज इच्छा वर्तते एटले छे मने बहुज इच्छा छे। तो विद्यार्थी मित्रों, फरी एक वक्तनुं भाषांतर जोईए के महात्मा गांधी महोदय ए स्वातंत्रतानुं आंदोलन शुरू कर्युं।
આ આંદોલનનો બધો જ વ્યવહાર શરૂઆતના દિવસોમાં સાબરમતી આશ્રમમાં ચાલતો હતો. એક દિવસ સ્વામી સત્યદેવ એમના આશ્રમમાં આવ્યા. તેમણે દેશની આઝાદી માટે કાર્યરત રહેલા આવા ગાંધી મહોદયના કાર્યથી ખૂબ જ પ્રભાવિત અને પ્રસન્ન થયા. તેમણે ગાંધી મહોદયને કહ્યું કે આપના આશ્રમમાં હું પ્રવેશ કરી અને નિવાસ કરવા ઈચ્છું છું. દેશના આંદોલનમાં દેશની આઝાદી માટે મને કાર્ય કરવાની મને ખૂબ જ ઈચ્છા છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, હવે સત્યદેવસ્ય પ્રસ્તાવ ગાંધી મહોદયે સ્વીકૃતવાન. તો કે છે સત્યદેવનો પ્રસ્તાવ ગાંધી મહોદયે સ્વીકાર્યો. ગાંધી મહોદયે અકથયત, ગાંધી મહોદયે કહ્યું અથવા ગાંધીજીએ કહ્યું, સાધુ સ્વાગતમ અત્ર ભવતો. તો કે હે સાધુ, આશ્રમમાં આપનું સ્વાગત છે. ભલે તમારું આપનું સ્વાગત છે. આશ્રમમયમ ભવત એવ કિંતુ આશ્રમ પ્રવેશ પૂર્વે ભવતા કાસાયણ વસ્ત્રામ ત્યાગમ કરણીયમ. આશ્રમયમ ભવત, આશ્રમ પણ આપનો જ છે. આશ્રમયમ ભવત, આશ્રમ પણ આપનો જ છે. પરંતુ આશ્રમમાં પ્રવેશતા પહેલાં તમારે કાસાયણમ વસ્ત્રમ એટલે ભગવા વસ્ત્રનો ત્યાગ કરવો જોઈએ. ગાંધી મહોદય આદેશ શ્રુત્વા આશ્ચર્યચન્વિત સ્વામી સત્યદેવ મનસી અકૃપ્યત. ગાંધી મહોદયનો આદેશ સાંભળીને, આદેશ સાંભળીને આશ્ચર્યચકિત અથવા આશ્ચર્ય પામેલા સ્વામીએ સ્વામી સત્યદેવ મનમાં ગુસ્સે થયા. અકૃપ્યત એટલે ગુસ્સે થયા, મનમાં ગુસ્સે થયા. કિંતુ સ ગાંધી મહોદયસ્ય પુરત નિજરોસ્ય ના પ્રકટયત. પરંતુ તેમણે ગાંધી મહોદયની પુરત એટલે સામી નિજ રોષ એટલે કે પોતાનો રોષ ના પ્રકટ, પોતાનો રોષ પ્રકટ ન કર્યો. સો કથયત, તેમણે કહ્યું, કથમ કાસાયણ વસ્ત્રમ ત્યાગ, શા માટે ભગવ વસ્ત્રનો ત્યાગ કરવો જોઈએ? કાસમ વસ્ત્રણમ કો અપરાધ, ભગવા વસ્ત્રનો શો અપરાધ? અહમ સંન્યાસી જન, હું સંન્યાસી છું. સંન્યાસીનમ કાસણ વસ્ત્રણમ પરિધાયંતિ, અને સંન્યાસી તો ભગવા વસ્ત્રો જ ધારણ કરે છે. પરિધાયંતિ, સંન્યાસી તો ભગવા વસ્ત્રો જ ધારણ કરે છે. અહમ કાસણ વસ્ત્રમ ત્યાગમ કરતું કથમ પ્રવૃત્તિ ભવામી. અહમ તો કે હું સંન્યાસી, સંન્યાસીઓ ભગવા વસ્ત્રોનો ત્યાગ કરીને, સંન્યાસીઓ ભગવા વસ્ત્રો ધારણ કરે છે, ત્યાગમ કરતું ત્યાગ કરીને કથમ પ્રવૃત્તિ ભવામી, તો શું હું ભગવા વસ્ત્રોનો ત્યાગ કરું? અહમ તો હું ભગવા વસ્ત્રોનો ત્યાગ કરું કેવી રીતે કરું? હું ભગવા વસ્ત્રોનો ત્યાગ કેવી રીતે કરું અને પ્રવૃત્ત થાવ? ફરી વિદ્યાર્થી મિત્રો, હવે એનું ફક્ત ભાષાંતર જોઈશું આપણે. કે સત્યદેવનો પ્રસ્તાવ ગાંધી મહોદયે સ્વીકાર્યો. ગાંધીજીએ કહ્યું કે આ ભલે આપનું સ્વાગત છે, આશ્રમ આ તો આશ્રમ આપનો જ છે, પરંતુ આશ્રમમાં પ્રવેશતા પહેલાં તમારે ભગવા વસ્ત્રનો ત્યાગ કરવો પડશે. ગાંધી મહોદયનો આદેશ સાંભળી અને નવાઈ પામેલા સ્વામી સત્યદેવ મનમાં ગુસ્સે થયા. પરંતુ ગાંધી મહોદયનો સ્વામી તેમણે ગુસ્સો પ્રકટ કર્યો નહીં. તેમણે કહ્યું કે ભગવા વસ્ત્રનો શું ભગવા વસ્ત્રોનો ત્યાગ? ભગવા વસ્ત્રોનો શું અપરાધ? હું સંન્યાસી છું. સંન્યાસી ભગવા વસ્ત્ર ધારણ કરે છે, તો હું ભગવા વસ્ત્રોનો ત્યાગ કરીશ તો જ કામમાં પ્રવૃત્ત થઈશ? સ્વામી સત્યદેવ વચન શ્રુત્વા શાંત સ્વરણમ ગાંધી મહોદય અકથે. સ્વામી સત્યદેવનું વચન સાંભળીને, શ્રુત્વ એટલે સાંભળીને, શાંત સ્વરે ગાંધી મહોદયે કહ્યું, ભવતા યદુક્તમ તત સત્યમ અસ્તિ. આપે જે કહ્યું, યદયુક્તમ આપે જે કહ્યું તે સાચું જ છે. કિંતુ પરંતુ ભવાનો સંન્યાસ ત્યાગમ કરોતિ ઇતિ ન મમાસ. પરંતુ આપ સંન્યાસનો ત્યાગ કરો એમ હું મારો આશય નથી. કે પરંતુ તમે સંન્યાસનો ત્યાગ કરો એવો મારો આશય નથી. કેવલમ કાસાય વસ્ત્રમ ત્યાગમ કરતો વધામી, હું ફક્ત ભગવા વસ્ત્રનો જ ત્યાગ કરવાનું કહું છું. વધામી એટલે બહુ બોલું છું અથવા કહું છું. ફક્ત ભગવા વસ્ત્રનો જ ત્યાગ કરવાનું હું કહું છું. ગાંધી મહોદયસ્ય કથનાત તાત્પર્યમ જાનન સત્યદેવમ વિચાર મુદ્રામ સ્થિતમ મૌન ચાવલંબતાનું.
गांधीजी महोदय એટલે ગાંધીજી નો કહેવાનો તાત્પર્ય કથનમ તાત્પર્યજનમ ગાંધીજી કહેવાનો તાત્પર્ય ન જાણતા સત્યદેવ વિચારની મુદ્રામાં વિચાર મુદ્રામાં વિચારની મુદ્રામાં સ્થિત એટલે કે ઊભા રહ્યા અને મૌન ચાવલંબિતાન અને મૌન ધારણ કર્યું ફરીથી વિદ્યાર્થી મિત્રો કે સ્વામી સત્યદેવનું વચન સાંભળી શાંત સ્વરે ગાંધી મહોદયે કહ્યું આપ સાચું છો અથવા સત્ય જ કહો છો પરંતુ આપ સંન્યાસનો ત્યાગ કરવાનો એ મારો આશય નથી ફક્ત ભગવા વસ્ત્રનો જ ત્યાગ કરવાનો કહું છું ગાંધી મહોદયનું ગાંધીજીના કહેવાનું તાત્પર્ય ન જાણતા સત્યદેવ વિચારની મુદ્રામાં ઊભા રહ્યા અને મૌન ધારણ કર્યું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ જોઈએ છેલ્લા પેરેગ્રાફમાં तस्य तादृशी मनोदशाम अवगम्य गांधी महोदय स्वकीय आशयम स्पष्ट करतु शांत भावेन मृदु भाषाय च सत्यम देवम कथयत तादृशी एटले कि तेमनी तादृश्य तस्य एटले तेमनी तादृशी एटले कि तेमनी मनोस्थिति तेमनी मनोदशी तस्य तेमनी तेमनी मनोदशा अवगम्य एटले कि मनस्थिति सत्यदेवनी मनस्थिति समझीने गांधी महोदय સ્વકીય આશયમ પોતાનો આશય સ્પષ્ટ કરતું સ્પષ્ટ કરવા માટે શાંત ભાવથી અને સરળ ભાષાથી એટલે મૃદુ એટલે કે સરળ ભાષાથી સત્યદેવને કહ્યું ફરીથી વિદ્યાર્થીઓ કે તેમની એટલે કે સત્યદેવની તેવી મનસ્થિતિ સમજીને ગાંધી મહોદયે પોતાનો આશય સ્પષ્ટ કરવા શાંત ભાવથી અને મૃદુ ભાષાથી સત્યદેવને કહ્યું શૃણોતી ભવાન સાવધાને મનસા શું કહે છે કે આપ સાવચેત થઈને સાવધાન મનથી કે સાંભળે આપ સાવચેત મનથી મને સાંભળો વયમ અન્યશા સ્વયં કરતું પ્રવૃતા સ્મ વયમ એટલે આપણે અન્યશા કે આપણે બીજાઓની વયમ હારું અન્ય એટલે બીજાઓની આપણે બીજાઓની સેવા કરવા માટે પ્રવૃત્ત થયા છે એતા દિવસમાં કમ દ્વેમસ્તિ આ આપણો ધ્યેય છે આપણું ધ્યેય છે એતા દેવાસ્માકમ આજ આપણું ધ્યેય છે ભવાન જાન્યતે એદસ્માકમ દેશે જના કાષાણ વસ્ત્ર ધારણી સંન્યાસીનમ સેવા કરતું સદૈવ સમત્સુકા ભવતી ભવાન જાણેતી ભવાન કે આપ જાણો જ છો કે યદસ્માકમ દેશે કે આપણા દેશમાં જના માણસો કાષાણ વસ્ત્ર ધારણી એટલે કે ભગવા વસ્ત્રો ધારણ કરનારા સંન્યાસીને સેવામ કરતું એટલે કે કરેલા જોઈને એકબીજા બાજુ તેમને સેવા કરતું સદૈવ સમુત્સાહ ભવંતી કે સંન્યાસીને જોઈને સેવા કરવા માટે હંમેશા ઉત્સુક હોય છે આપકે આપ જાણો છો કે આપણા દેશના લોકો ભગવા વસ્ત્રો ધારણ કરનાર સંન્યાસીની સેવા કરવા માટે હંમેશા ઉત્સુક હોય છે યદા ભવાન સેવા કાર્યમ પ્રવૃત્ત ભવિષ્યતિ તદા કાષાય વસ્ત્ર ધારણી ભવંતઃ દ્રષ્ટ્વા એકતઃ તે ભવતમ સેવા કાર્યમ ન અંગીકરિષ્યતિ યદા ભવાન જો આપ સેવા કાર્ય માટે પ્રવૃત્ત થશો ભવિષ્યતિ થશો તો ભગવા વસ્ત્રણ જોઈને ભગવા વસ્ત્રણ ધારણી ભગવા વસ્ત્ર ધારણ કરેલા જોઈને દ્રષ્ટ્વ જોઈને એકતઃ એટલે કે ધારણ કરેલા આપણે જોઈને એક બાજુ તેઓ એકતઃ એક બાજુ તેઓ આપના સ્વીકારે આપના સેવા કાર્યને ન અંગીકરેશે આપના સેવા કાર્યને સ્વીકારશે નહીં અપરત તે ભવત સેવામ કરતું પ્રવૃત્તા ભવિષ્યતિ અપરત ઉપરથી અથવા ઉપરાંત અથવા બીજી બાજુથી તે આપની સેવા કરવા માટે પ્રવૃત્ત થઈ જશે અનેના કિમાસ્માનમ ધ્યેયશ્ય હાનિ ન ભવિષ્યતિ અનેના કિમાસ્મક તો આનાથી શું આપણા ધ્યેયની હાનિ નહીં થાય અનેના કિમાસ્મકમ તો શું આનાથી આપણા ધ્યેયની હાનિ નહીં થાય સંન્યાસ તું મનોગત સંકલ્પમ્યમ સંન્યાસી મનોમનથી સંકલ્પ કરવા લાગ્યા તસ્ય પરિધાનિનમ સહસંબંધ કયાપી દ્રષ્ટા ન યોગ્ય તસ્ય પરિધાનિનમ એટલે કે તેના વેશભૂષાની સાથે તસ્ય પરિધાન એટલે વેશભૂષા તેની વેશભૂષાની સાથે સંબંધ કોઈપણ દ્રષ્ટિએ સંબંધ કયાપી દ્રષ્ટા સંબંધ કોઈપણ દ્રષ્ટિએ યોગ્ય નથી અહમ નિશ્ચિતમ અન્ય યથ કાષાય વસ્ત્રમ ત્યાગેનમ સંન્યાસ્યતાગમ દેવમ ભવિષ્યતિ અહમ નિશ્ચિતમ એટલે કે હું ચોક્કસપણે માનું છું કે ભગવા વસ્ત્રનો ત્યાગ કરવાથી સંન્યાસી ત્યાગમ ન ભવિષ્યતિ
संन्यासनो त्याग नहीं ज थाय। अतः विचार तो भवान तदंतरम अध्ययम तत्करोदी। तो शू कह आग विद्यार्थी मित्रों के माटे आप श्री विचारो, अतः विचार दो भवान तो माटे आप श्री विचारो, त्यारबाद तदंतरम त्यारबाद जे योग्य हो करो। फरी विद्यार्थी मित्रों आप पेरेग्राफ में लै लीए के तेमनी संन्यास सत्यदेवनी तेवी मनोस्थिति जोईने गांधी महोदय पोतानो आशय स्पष्ट करवा शांत भाव थी सरल भाव थी सत्यदेव ने कहूँ के शू कहूँ के आप सावचेत थईने सांभळो, आप सावचेत मन थईने सांभळो। आपणे बधाज आपणे बीजानी सेवा करवा माटे तैयार प्रवृत्त थया छे। हाँ, आपणो आपणा बधानो एक ध्येय छे અને આપ જાણો છો કે આપણા દેશના લોકો ભગવા વસ્ત્રોનું ધારણ કરેલા સંન્યાસીની સેવા કરવા માટે ખૂબ જ ઉત્સુક હોય છે। જો આપ સેવા કાર્ય માટે પ્રવૃત્ત થશો તો ભગવા વસ્ત્રોને જોઈને આપણ જોઈને તમારે તમારી કોઈ પણ સેવા કાર્ય માટે સ્વીકારશે નહીં, બીજા ઉપરાંત એ તમારી સેવા કરવા માટે પ્રવૃત્ત થઈ જશે। આથી આપણા કોઈ આથી આપણા કોઈપણ ધ્યેયને હાનિ પહોંચવી ન જોઈએ। સંન્યાસી મનોબળ મનોમન સંકલ્પ કર્યો, તેમણે પરિધાન તેમણે કે ભગવા વસ્ત્રોનું આનાથી એટલે કે હું કે બીજી બાજુ કે આપણી પ્રવૃત્તિ સ્વીકારશે નહીં, અને સંન્યાસી મનમાં તો સંકલ્પ જ છે કે વેશભૂષાની સાથે કે વેશભૂષાની સાથે આપણે કોઈપણ દ્રષ્ટિએ યોગ્ય નથી। આથી હું નિશ્ચિત મને ભગવા વસ્ત્રોનો ત્યાગ કરવાથી સંન્યાસીનો ત્યાગ કરવાનો નહીં થાય, માટે આપ વિચારો અને ત્યારબાદ જ આ યોગ્ય હોય તે કરો। ગાંધી મહોદયશ એતાદૃશ્ય વચન શ્રુત્વા સ્વામી સત્યદેવશ સંશય તસ્મિન ક્ષણે વ્યપગત। ગાંધી મહોદય એતાદૃશ્ય એટલે કે આવું વચન સાંભળીને, ગાંધી મહોદયનું આવું વચન સાંભળીને સ્વામી સત્યદેવનો સંશય તસ્મિન ક્ષણે તે જ ક્ષણે વ્યપગત દૂર થયો, અથવા તે જ ઘડીએ દૂર થયો। ગાંધી મહોદયનું આ વચન સાંભળીને સ્વામી સત્યદેવનો સંશય તે જ ક્ષણે દૂર થયો। સહ કાષાણ વસ્ત્રમ ત્યાગમ કૃત્વા સેવાકાર્ય આત્માનમ યોજ્યતિ સન્નદ્ધો ભવત। અને તેમણે ભગવા વસ્ત્રોનો ત્યાગ કરી અને સેવાકાર્યમાં પોતાના મનને અથવા આત્માને યોગ્ય રીતે જોડાઈ ગયા। ફરીથી વિદ્યાર્થી મિત્રો છેલ્લા પેરેગ્રાફનું કે ગાંધી મહોદયનું આ વચન સાંભળીને સ્વામી સત્યદેવનો સંશય તે ક્ષણે દૂર થયો, તેઓ ભગવા વસ્ત્રોનો ત્યાગ કરીને સેવા કાર્યમાં પોતાના આત્માને જોડી દીધો। તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે પાઠ પૂરો કરીએ છીએ। પીડીએફમાં જોઈ શબ્દાર્થ અને સ્વાધ્યાય પણ લખી લેજો। જય સ્વામિનારાયણ।